पेज नंबर 36 उदाहरण नंबर 12 ध्याना सिरामिक लिमिटेड दसमो एक एवा 3 लाख इक्विटी शेयर अंडरलाइन करो 150 ना प्रीमियम में शेयर खाली 10 रुपया नो छे पण एनी पर प्रीमियम छे 150 नीचे प्रमाणे रकमो मंगावामां आवी उदाहरण नंबर 12 बोलो अरजी वखते केटला छे 74 એમાં 70 રૂપિયા શું છે તો શેર મૂડીના કેટલા તો આમાં લખાશે 4+70 મંજૂરીમાં ટોટલ કેટલા 44 એમાં 40 રૂપિયા શું છે શેર મૂડીના 4 રૂપિયા શેર મૂડી 40 રૂપિયા પ્રીમિયમ આખરી હપ્તા વખતે 42 40 પ્રીમિયમ શેર મૂડીના 2 વત્તા પ્રીમિયમના 40 આનો સરવાળો કેટલો થવો જોઈએ 70 40 અને 40 નો સરવાળો થવો જોઈએ 150 કંપનીને 3 લાખ શેર માટે અરજીઓ મળે છે મંગાવેલી પણ 3 લાખ મળી પણ 3 લાખ વધારાની બેંક ખાતે આવશે શું કામ વધારાની કોઈ છે નહીં વિશાલે ધારણ કરેલા 2000 શેર ઉપર આખરી હપ્તાની રકમ સિવાય બધા શેર પર પૂરેપૂરી રકમ મળી ગઈ વિશાલના કેટલા શેર છે 2000 આખરી સિવાય બધાની મળી ગઈ મતલબ કોના નાણા નથી મળેલા આખરી હપ્તા સિવાય બધાના મળી ગયા આખરી હપ્તા મળેલા આખરી હપ્તાના કૌંસમાં બોલો કેટલા 2000 આગળ કંપનીએ યોગ્ય કાર્યવાહી બાદ વિશાલના શેર જપ્ત કર્યા એક જ વ્યક્તિ છે વિશાલ તેના શેર દીઠ 80 લેખે અંડરલાઈન કરો 80 લેખે ભાવે કયા ખાતે લખાય 10 રૂપિયાનો શેર છે 80 રૂપિયા લેખે બહાર પાડ્યો ઓછા નાણા મળે કે વધારે તો ફરીથી બહાર પાડ્યો એ શું કહેવાય પ્રીમિયમ એ બહાર પાડ્યો અગ્નિને પૂરા ભરપાઈ તરીકે વેચ્યા આમનોન પસાર કરો અને જામીનગીરી પ્રીમિયમ નું ખાતું પણ તૈયાર પહેલા માંગેલી છે આમનો પછી જામીનગીરી પ્રીમિયમ નું ખાતું ટાઇટલ લખાશે ધ્યાની સિરામિક લિમિટેડ ના ચોપડે આમનો નંબર 1 પહેલી આમનો બોલો શ્રેણી આવે અરજીના નાણા મળે અરજીના નાણા મળે રોકડ બેંક આવે તો નંબર 1 બેંક ખાતે ઉધાર જમા બાજુ તે ઇક્વિટી શેર અરજી ખાતે ગણતરી કોના કૌંસમાં લખવાની ઇક્વિટી શેર અરજી મંગાવેલી કેટલી અરજી છે 3 લાખ મળેલી પણ કેટલી છે તો ગણતરી પણ કેટલા ઉપર 3 લાખ બોલો ગુણ્યા 3 લાખ ગુણ્યા 74 72 2 કરોડ 22 લાખ 2 કરોડ લખવાના હોય ત્યારે ધ્યાન રાખવાનું એક ઝીરો ઓછું કે વધારે લખાય તમે રકમ લખો ને એની અંદર વચ્ચે વચ્ચે અલ્પ વિરામ કરતા જાઓ તો ક્યારે સરવાળા બાદબાકીમાં કે લખવામાં ભૂલ થાય નંબર 2 અરજીના નાણા ક્યારે જવાના મૂડી ખાતે પહેલી અમનોમાં અરજી શું છે બીજી અમનોમાં નંબર 2 ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર
જમા બાજુ બોલજો 23 વધારાની અરજી છે કોઈ વધારાની હોય તો તે કયા ખાતે ઉપરને છે પ્રીમિયમ બોલો છે એમાં પ્રીમિયમ કંપની માટે શું કહેવાય પ્રીમિયમ કંપની માટે શું કહેવાય ના આવક નહીં કહેવાય મૂડી નફો અગત્યનો પ્રશ્ન છે જામીનગીરી પ્રીમિયમ કંપની માટે શું ગણાય મૂડી ત્રણમાંથી પહેલી રકમ કઈ મળી અરજી જમા છે એટલા શું થાય 2,22,00,000 શેર મૂડી ખાતે કૌંસમાં 3,00,000 ગુણ્યા શેર મૂડીના બોલો કેટલા અને 3,00,000 ગુણ્યા પ્રીમિયમના પહેલો ગુણાકાર 12,00,000 બીજો ગુણાકાર 2,10,00,000 સમજાય છે અમને હવે અરજી પૂરી હવે કોની અમને મંજૂરીના નાના પહેલા અને પછી મંગાવાની અમનો નંબર 3 શેર મંજૂરી ખાતે ઉધાર બોલો તે કયા ખાતે ઇક્વિટી શેર મૂડી ખાતે હજી બોલો આવશે તે જામીનગીરી પ્રીમિયમ ખાતે આ પ્રીમિયમ હંમેશા કયા અમનોમાં આવે કયા અમનોમાં આવે શેર ગણતરી કરી ઇક્વિટી શેર મૂડી ખાતે કેટલા શેર છે ગુણ્યા શેર મૂડીના કેટલા 3,00,000 ગુણ્યા 4 અને અહીંયા 3,00,000 ગુણ્યા 40 પહેલાનો ગુણાકાર 12,00,000 બીજાનો 1,00,000,000 સરવાળો 1,00,000,000 મંજૂરીના નાણા મંગાવ્યા હવે મંજૂરીના નાણા મળે ત્યારે આપનો નંબર 4 બેંક ખાતે મળવાની બાકી મંજૂરી છે કે નથી કૌંસમાં કઈ લખેલું છે તો મળવાની બાકી મંજૂરી આવશે બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉપર છે એની જ રકમ 1,32,00,000 હવે આખરી હપ્તાના નાણા પહેલા શું કરવાના મંગાવવાના અને પછી આખરી હપ્તાના નાણા મળે મંગાવવાની અમનો ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે તે ઇક્વિટી શેર મૂડી ખાતે હજી કઈ છે બોલો તે કયા ખાતે તે જામીનગીરી પ્રીમિયમ ખાતે કેટલા શેર ઉપર ગણતરી 3,00,000 3,00,000 ગુણ્યા શેર મૂડીના કેટલા અને પ્રીમિયમના 3,00,000 ગુણ્યા 40 પહેલો ગુણાકાર 6,00,000 બીજામાં 1,20,00,000 1,26,00,000 આખરી હપ્તાના નાણા મંગાવ્યા હવે આખરી હપ્તાના નાણા મળે તો બેંક ખાતું શું થાય બેંક ખાતે ઉધાર બોલામાં મળવાનો બાકી એક તો આવશે બેંક ખાતે ઉધાર મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ત્રણમાંથી પહેલી રકમ આખરી હપ્તો ઉધાર છે એટલો જમા 1,26,00,000 મળવાનો બાકી હપ્તો કેટલા શેર ઉપર છે 2,000 ગુણ્યા
2042 84,000 બાદ બાકી 1,25,00,000 આટલી આમ નોંધ કમ્પલસરી કોઈ પણ દાખલા ની અંદર આવે છે. સાતમી આમ નોંધ શ્રેણી શેર જપ્ત, આઠમી આમ નોંધ ફરીથી બાર, અને નવમી આમ નોંધ નંબર 7. શેર જપ્ત કરો ત્યારે શેર મૂડી ની સંખ્યા ઘટે, ઘટે એટલે શેર મૂડી નું ખાતું શું કરવાનું? ઉધાર. ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર. ધ્યાનથી સમજો, જપ્ત કરેલા શેર ની સંખ્યા ગુણ્યા શેર દીઠ મંગાવેલી રકમ. કેટલા શેર જપ્ત કરેલા છે? 2000 ગુણ્યા શેર દીઠ મંગાવેલી રકમ 2000 ગુણ્યા 10 પ્રીમિયમ છે. આમાં પ્રીમિયમ મળી ગયું કે મળવાનું બાકી? મળી પણ ગયું છે, મળવાનું બાકી. ખબર કેમ પડે? આ 2000 ઉપર આખરી હપ્તાના નાણા નથી મળેલા, મતલબ 2000 ઉપર 40 રૂપિયા પ્રીમિયમ મળેલું નથી. તો કયું કયું મળી ગયેલું છે? પ્રીમિયમ મળી ગયું હોય એની નોંધ થાય? તો એની પર હું શું પાડી દઉં છું? એ આપણે ધ્યાનમાં લઈશું. સમજાયું? પ્રીમિયમ મળી ગયું હોય એ ધ્યાનમાં લેવાય. સામાન્ય રીતે આમનોમાં પ્રીમિયમ થાય જમા, પણ જપ્તી વખતે શું થાય? જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર. બોલો ગણતરી. 2000 ગુણ્યા 40 80,000. જમા બાજુ તે પહેલા આવશે ઇક્વિટી શેર જપ્તી ખાતે. આ કઈ રીતે મેળવવાની રકમ? પ્રશ્ન. હવે તે કયા ખાતે લખવાનું એ કેમ ખબર પડશે? જે કૌંસમાં હોય એ લખવાનું. ગયા વખતે કૌંસમાં કોણ કોણ હતું? આ વખતે ખાલી કોણ છે? તે ઇક્વિટી શેર. આની ગણતરી કરવાની કે આપણી પાસે તૈયાર હોય છે? બોલો, આખરી હપ્તામાં મળવાનો બાકી હપ્તો અહીંયા છે કેટલો છે? 84,000 છે. અહીંયા ભૂલ છે ને? 84,000 ઉપર બરાબર છે. 84,000 પ્રશ્નાર્થની રકમ. પ્રશ્નાર્થની રકમ કેટલી? આ શેર જપ્ત કરવાની આમનો. હવે જપ્ત કરેલા 16 શેર શું કયા છે આમાં? જપ્ત. હવે જપ્ત કરેલા શેર ફરીથી બહાર કાઢવાના. ફરીથી જો તો શું કહેલું છે? ઈસી લેખે, લેખે કહેલું હોય અથવા ભાવે કહેલું હોય. ઉપર જો 10 રૂપિયાનો શેર છે, કયા ભાવે બહાર પાડ્યો? ઈસી ના. 10 રૂપિયાનો શેર 80 રૂપિયામાં ભાવે બહાર પડ્યો. પૈસા ઓછા મળે કે વધુ? તો મૂળ કિંમત કહેવાય, પ્રીમિયમ કહેવાય કે વટા? પ્રીમિયમ એ બહાર પાડવાની આમનો નંબર. આઠમી આમનો બેંક ખાતે ઉધાર. જમા બાજુ તે ઇક્વિટી શેર મૂડી ખાતે. અને હજી તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. ત્રણ માંથી પહેલી રકમ શેર મૂડી 2000 ગુણ્યા 10 બરાબર 20,000.
હવે કઈ રકમ મળશે? લેખે અથવા ભાવે હોય તો ક્યાં લખાય? બેંકમાં. બેંકમાં લખાશે 2000 ગુણ્યા 80. 160000. બાદબાકી 140000. નંબર 9. શું આવશે? શેર જપ્તી ખાતે ઉધાર, તે મૂડી અનામત ખાતે જમા. જમા જપ્તી માંથી ઉધાર જપ્તી શું કરવાની? જમા જપ્તી બોલો કેટલી? માઇનસ ઉધાર જપ્તી છે કઈ? માત્ર જમા જપ્તી છે, ઉધાર જપ્તી કોઈ છે? તો 16000 માઇનસ 0 બરાબર. જપ્તી ની રકમ આપણે પ્રશ્નાર્થ ચિહ્ન થી લાવેલા છીએ. એ રકમ સાચી કે ખોટી એ તપાસી લેવાની છે. જપ્તી ની રકમ ડાયરેક્ટ જ ખબર પડી જશે. 2000 એક જ ના કૌંસ માં છે. હવે 2000 શેર ઉપર કોના નાણા નથી મળેલા? આખરિયા. તો કોના કોના મળી ગયા? અરજીના 4, મંજૂરીના 4. આ પ્રીમિયમ લેવાનું છે? ના ના. 2000 ઉપર 4 ને 4 8. 2000 ગુણ્યા 8 બરાબર છે. પ્રશ્નાર્થી રકમ 16000. એક ખાતું બનાવવાનું કીધેલું છે. કયું ખાતું છે? લખાશે જામીનગીરી પ્રીમિયમ ખાતું. બોર્ડ ઉપર બનાવેલા છે ને અદ્રશ્ય ખાના. તારીખ, વિગત, રકમ. તારીખ, વિગત, રકમ. જે લોકોએ પોતાની જિંદગીમાં ખૂબ જ પાપ કરેલા હોય એ લોકોને આ ખાના દેખાતા નથી. બાકીના તમામ લોકો આ ખાના જોઈ શકે છે. કોઈ આ ખાના નહીં દેખાય એવું? બધાને ચાલો ખાના બોર્ડ ઉપર ના દેખાય. કયા ખાનામાં ખતવણી કરવાની છે? આમનો જો તો કઈ આમનો માં જામીનગીરી પ્રીમિયમ છે? આમનો નંબર કઈ? આમનો નંબર 2 માં જો તો કઈ બાજુ છે? તો પ્રીમિયમ ના ખાતા ની જમા બાજુ. સામે ની વિગત લખાય નંબર 2. ઇક્વિટી શેર અરજી ખાતે. રકમ જમા બાજુ સામેની વિગત ઇક્વિટી શેર મંજૂરી ખાતે પ્રીમિયમ ની રકમ 1,20,00,000. આમનો નંબર 5. પાંચમા માં પણ કઈ બાજુ? 5 તારીખ સામેની વિગત ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે. રકમ 1,20,00,000. આમનો નંબર 7મા માં કઈ બાજુ? જપ્તી ખાતે, પછી આખરી હપ્તા ખાતે, પછી રકમ કેટલી લખવાની? સમજો, આ જામીનગીરી પ્રીમિયમ ની રકમ જપ્તીમાં છે કે આખરી હપ્તામાં છે? જપ્તીમાં છે નહીં. આ જમીનગીરી પ્રીમિયમ 40 રૂપિયા છે ને, એ શેમાં છે? આખરી હપ્તામાં.
કારણ કે આ ક્રિયક તો એટલે કયો છે 2000 ગુણ્યા 40 ને 20 42 તો આ 40 રૂપિયા છે ને જપ્તીમાં નથી સમાયેલા આ 40 રૂપિયા શેમાં સમાયેલા છે આખરી તો સામીની વિગત લખાશે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે અને એની રકમ કેટલી છે પ્રીમિયમની જ રકમ લખાઈ 80000 આમનો નંબર 8 જમા બાજુ છે સામીની વિગત બેંક ખાતે અને એની રકમ જામીનગીરી પ્રીમિયમ 1,40,000 જમા બાજુનો સરવાળો 4,51,40,000 બંને બાજુ પર લખાય 4,51,40,000 ઘટતી રકમ 4,50,00,000 એની સામે લખાશે બાકી આગળ લઈ ગયા લખી નાખ્યું.